નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે એજ્યુકેશન ગુજરાતી ચેનલમાં. આજે આપણે ધોરણ 8માંના ગુજરાતી વિષયનો પહેલો પાઠ બજારમાં, આ એક ચિત્ર પાઠ છે. આ પાઠનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આપણે વિડીયોના માધ્યમથી શીખવાના છે. ચેનલ પર નવા વ્યૂઅર છે ને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે લાઈક શેર કરી દેજો. આ ચિત્રનું અવલોકન કરીને પ્રશ્નનો જવાબ આપવાના હતા. પહેલો પ્રશ્ન છે, ચિત્રમાં શું શું દેખાય છે તેની યાદી તૈયાર કરો. તેનો જવાબ છે, ચિત્રમાં નીચે જણાવેલ વસ્તુઓ દેખાય છે. પહેલું સિટી મોલ, બીજી રેકડી, ત્રીજું પ્રકાશ સ્કૂલ, ચોથું સ્કૂલ બસ, પાંચમું રિક્ષા, છઠ્ઠું ટાવર, સાતમું વૃક્ષો, આઠમું પીઠળ કોમ્પ્લેક્સ, નવમું આનંદ પ્રોવિઝન સ્ટોર, દસમું સીડી કોર્નર, અગિયારમું બુક સ્ટોર, બારમું લેડીઝ ટેલર, તેરમું ચશ્માઘર, ચૌદમું ટ્રક, પંદરમું મોટરબાઇક, સોળમું પોલીસ જીપ, સત્તરમું 108 એમ્બ્યુલન્સ, અઢારમું નાસ્તા હાઉસ, ઓગણીસમું મંદિર, 20 નંબર બસ સ્ટેન્ડ, 11માં બસ, સોરી 21માં બસ, 22માં વાહનો, 23માં પોલીસ અને 24માં કાર. પ્રશ્ન બીજો છે, ટેન્કરની પાછળ ઉભેલ વ્યક્તિ કોને કોને ફોન કરી રહી હશે. તેનો જવાબ છે, ટેન્કર પાછળ ઉભેલ વ્યક્તિ તાત્કાલિક સેવા 108 અને પોલીસને ફોન કરી રહી હશે. પ્રશ્ન ત્રીજો, ચિત્રમાં દ્રશ્યમાન વાહનોના ઉપયોગો જણાવો. તેનો જવાબ છે, પહેલું એમ્બ્યુલન્સનો ઉપયોગ દર્દીને હોસ્પિટલમાં પહોંચાડવા માટે થાય છે. બીજું પોલીસને જીપનો ઉપયોગ ઘટના સ્થળની વિગત મેળવવા, આગળની કાર્યવાહી કરવા માટે થાય છે. ત્રીજું ટેન્કરનો ઉપયોગ એક સ્થળેથી બીજે સ્થળે પાણી પહોંચાડવા માટે થાય છે. ચોથું બસ મુસાફરોને એક ગામથી બીજે ગામ લઈ જવા માટે થાય છે ઉપયોગ. પાંચમું રિક્ષા મુસાફરોને જ્યાં જવું હોય ત્યાં પહોંચાડે છે. છઠ્ઠું કાર કે મોટરબાઇક એક જગ્યાએથી બીજી જગ્યાએ સમયસર પહોંચાડવામાં મદદરૂપ થાય છે. પ્રશ્ન ચોથો છે, હેલ્મેટ પહેરનારને અકસ્માતમાં શો ફાયદો થયો. તેનો જવાબ છે, હેલ્મેટ પહેરનાર અકસ્માતમાં જીવલેણ ઘાતમાંથી બચી ગયો. પાંચમો પ્રશ્ન, શહેરમાં કઈ કઈ નાગરિક સુવિધાઓ ઉપલબ્ધ છે. તેનો જવાબ છે, શહેરમાં નીચે જણાવેલ નાગરિક સુવિધાઓ ઉપલબ્ધ છે. પહેલું એમ્બ્યુલન્સ, બીજું હોસ્પિટલ, ત્રીજું શાળા, ચોથું બસ સ્ટેશન, પાંચમું છે પોલીસ ચીફ, છઠ્ઠું નાસ્તા હાઉસ, સાતમું જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવા માટેની વિવિધ દુકાનોવાળા કોમ્પ્લેક્સ, આ બધી સુવિધા ઉપલબ્ધ છે. પ્રશ્ન બીજો, નીચેના પ્રત્યેક પ્રશ્નના ઉપર માટે આપેલા વિકલ્પમાંથી જે વિકલ્પ સાચો એના પર વર્તુળને ઘટ કરવાનો છે. પહેલું ચિત્રમાં દર્શાવેલ બાબતમાંથી ખરેખર કોને સૌથી વધુ મહત્ત્વ આપવું જોઈએ. તેનો જવાબ છે, અકસ્માતને. બીજું તાત્કાલિક સારવાર માટે 108 નંબરની વાન બોલાવવા કયા નંબર પર ફોન કરવાનો, તો 108 ઉપર. ત્રીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને તમારા શબ્દોમાં લખવાનો છે. પહેલો જ પ્રશ્ન, ચિત્રમાં દ્રશ્યમાન આનંદ જે પ્રોવિઝન સ્ટોર છે એમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે. તેનો જવાબ છે, ચિત્રમાં દ્રશ્યમાન આનંદ પ્રોવિઝન સ્ટોરમાં નીચેની વસ્તુઓ મળતી હશે. પહેલું ઘઉં, ચોખા, દાળ વગેરે અનાજ. બીજું સિંગનું તેલ, તલનું તેલ જેવા ખાદ્ય તેલ. ત્રીજું ઘી. ચોથું મરચું, હળદર, ધાણાજીરું વગેરે, મરી મસાલા. પાંચમું સૂકો મેવો. છઠ્ઠો ઘઉંનો લોટ તથા ચણાનો લોટ. સાતમું પાપડ, વડી. આઠમું નહાવા તથા કપડાં ધોવાના સાબુ અને પાવડર, વાસણ સાફ કરવાનો સાબુ પાવડર. નવમું નમકીન. દસમું પીપરમેન્ટ. અગિયારમું માથામાં નાખવાનું તેલ. બારમું ચા, કોફી, ચાનો મસાલો. તેરમું જીવન જરૂરિયાતની અનેક વસ્તુઓ મળતી હશે. બીજો પ્રશ્ન, અકસ્માત સ્થળે 108 કેવી રીતે પહોંચી હશે. તેનો જવાબ છે, અકસ્માત સ્થળે કોઈ પણ 108ને ફોન કરી જણાવ્યું હશે એટલે તરત જ 108 અકસ્માત સ્થળે પહોંચી હશે. પ્રશ્ન ત્રીજો, તમારા મતે કયા કારણે અકસ્માત થયો હશે. તેનો જવાબ છે, મારા મતે રસ્તે ચાલતા માણસને બચાવવા જતાં જ અકસ્માત થયો હશે. પ્રશ્ન ચોથો, અકસ્માત સ્થળે ભેગા થયેલા લોકો શી વાતચીત કરતા હશે. તેનો જવાબ છે, અકસ્માત સ્થળે ભેગા થયેલા લોકો અકસ્માત કેવી રીતે થયો હશે એના વિશે જાત જાતની વાતચીત કરતા હોય છે. એક કહેશે કે બાઇક ચલાવનારે ધ્યાન રાખવું જોઈએ, તો બીજો કહેશે આવડી મોટી ટેન્કર આમ રસ્તા વચ્ચે ઊભી રાખે તો અકસ્માત થાય જ ને. ત્રીજો કહેશે બાઇક ચલાવનાર જુવાનિયા હોય એટલી તેજ બાઇક દોડાવતા હોય કે આવા અકસ્માત થયા વગર રહેશે જ નહીં. પછી કોઈ કહેશે કે સારું થયું બાઇક ચલાવનારને હેલ્મેટ પહેર્યો હતો, નહીંતર એની ખોપડી ફાટી જાત. પ્રશ્ન પાંચમો, વાહન ચલાવતી વખતે કઈ કઈ સાવધાની રાખવી જોઈએ.
તેનો જવાબ છે, વાહન ચલાવતી વખતે નીચે મુજબની બાબતની સાવધાની રાખવી જોઈએ. પહેલું, જ્યાં માણસોની વધારે અવર જવર હોય ત્યાં વાહન ઝડપથી ચલાવવું જોઈએ નહીં. બીજું, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવી જોઈએ નહીં. ત્રીજું, ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવું નહીં. પ્રશ્ન છઠ્ઠો, જો બસ સ્ટેન્ડ ન હોય તો લોકોને શી અડચણ પડે? તો જવાબ છે, જો બસ સ્ટેન્ડ ન હોય તો લોકોને ખુલ્લામાં બસની રાહ જોવી પડે, ટાઢ તડકો અને વરસાદમાં લોકોને ખૂબ જ હાડ મારી એટલે કે મુશ્કેલી ભોગવવી પડે. સાતમો પ્રશ્ન, કોમ્પ્યુટર સેન્ટરની મુલાકાત લઈ તેનું વર્ણન કરો. તેનો જવાબ છે, અમારા ઘરની નજીક કોમ્પ્યુટર કેર નામનું એક કોમ્પ્યુટર સેન્ટર છે. એકવાર હું ત્યાં ગઈ હતી ને ત્યાં મેં કોમ્પ્યુટર માટે જરૂરી અનેક પાર્ટ્સ જોયા. એક ઇન્જિનિયર ભાઈ મને કોમ્પ્યુટરનો કોઈ પાર્ટ બગડી ગયો હોય તો કયો પાર્ટ કામ લાગશે તે વિગતે સમજાવ્યું. ઉપરાંત ઇન્ટરનેટ કેમ ચલાવવું, ઈમેલ કેમ કરવો તેની માહિતી પણ તેમણે મને આપી. ત્યાં લેપટોપના પાર્ટ્સ પણ મળતા હતા. તો આ હતા પાઠ પહેલાં બજારનું સ્વાધ્યાય પોતીનું સંપૂર્ણ સોલ્યુશન. જોતા રહો એજ્યુકેશન ગુજરાત ચેનલ, શીખતા રહો. થેન્ક યુ, આભાર.